નમસ્તે. સંવિધાન કરિયર એકેડેમીની કરંટ અફેર્સની લેક્ચર સિરીઝમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. કરંટ અફેર્સના વધુ એક નવા મુદ્દાની ચર્ચા આપણે લઈએ. તાજેતરમાં આપણે જોયું હશે કે છેલ્લા અમુક સમયમાં હરિયાણા રાજ્યની અંદર બાર એસોસિએશનના જે વકીલો છે, જે લોયર્સ છે, એ હડતાલ પર ઉતર્યા હતા, એ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પ્રશ્ન થાય કે એમના વિરોધ પ્રદર્શનનું કારણ શું, એમની હડતાલનું કારણ શું? આ હડતાલનું કારણ હતું હરિયાણા એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ. હરિયાણા એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ એક અર્ધ ન્યાયિક સંસ્થા છે. ઇંગ્લિશમાં જેને આપણે કહીએ ક્વાઝી જ્યુડિશિયલ બોડી, એવી સંસ્થાઓ કે જે સળંગ ન્યાયતંત્રનો ભાગ ન હોવા છતાં ન્યાય આપવાની સત્તાઓ ધરાવતી હોય, જે વહીવટી અને ન્યાયિક સત્તાઓનો સંગમ ધરાવતી સંસ્થાઓ હોય, એવી સંસ્થાઓને આપણે અર્ધ ન્યાયિક સંસ્થા તરીકે ઓળખતા હોઈએ. તો કેન્દ્ર સરકારને એક નોટિફિકેશન દ્વારા જુલાઈ મહિનાની અંદર હરિયાણા એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ બનાવવાનો નિર્ણય લેવાયો હતો. એક વખત જો આ સંસ્થા કાર્યરત થઈ જાય, ત્યારબાદ હરિયાણા રાજ્ય સરકારમાં જે કોઈ પણ અધિકારીઓ, એની સનદી સેવાઓમાં જોડાયેલા અધિકારીઓ હોય, એમને સેવાઓને લગતા જે કોઈ પણ વિવાદો હોય, સર્વિસ રિલેટેડ મેટર્સના કોઈ પણ ડિસ્પ્યુટ્સ હોય, જેમ કે પગારનો વિવાદ હોઈ શકે, વિવિધ ભથ્થાઓનો વિવાદ હોઈ શકે, પેન્શનનો વિવાદ હોઈ શકે, એમ્પ્લોયમેન્ટ રિલેટેડ કોઈ પણ વિવાદ હોય, પછી એમણે અદાલતમાં જવાની જરૂરિયાત નથી રહેતી, તેઓ સીધા જ હરિયાણા એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલનો અપ્રોચ કરી શકે. હવે વાત કંઈક એવી છે કે આવી ટ્રિબ્યુનલ ન હોય તો એવા સંજોગોમાં આ તમામે તમામ અધિકારીઓએ સેવાઓને લગતા કોઈ પણ વિવાદ માટે સીધી જ સ્ટેટ હાઈકોર્ટનો અપ્રોચ કરવો પડે. અને એટલા જ માટે અત્યાર સુધી હરિયાણા રાજ્ય સરકારના જે કોઈ પણ અધિકારીઓ છે, સેવાઓને લગતા તમામ વિવાદો માટે પંજાબ એન્ડ હરિયાણા હાઈકોર્ટનો જ અપ્રોચ કરતા. હાલની તારીખે 11,000 જેટલા આ હાઈકોર્ટમાં આવા કેસીસ પેન્ડિંગ છે. જો એક વખત હરિયાણા એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ તૈયાર થઈ જશે તો તમામે તમામ કેસીસને હાઈકોર્ટમાંથી આ ટ્રિબ્યુનલમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. સ્વાભાવિક છે. એનો અર્થ એ થાય કે આવી એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ બનવાથી હાઈકોર્ટનું જ્યુરિસ્ડિક્શન ઓછું થશે, એનું અધિકારક્ષેત્ર ઓછું થશે, અને તેથી જ એ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલના નોટિફિકેશનના વિરોધમાં બાર એસોસિએશનના વકીલો ઉતર્યા હતા. ઘટના આટલી છે, વિગતો આપણી પાસે પૂરતી છે, પણ છતાં થોડાક બેકગ્રાઉન્ડમાં જઈને આના સંદર્ભમાં રહેલા બંધારણીય મુદ્દાઓ ચકાસીએ તો આપણને વિગતો મળી આવે. વર્ષ 1976માં 42માં બંધારણીય સુધારા દ્વારા આપણા બંધારણની અંદર એક નવો ભાગ દાખલ કરાયો હતો, ભાગ 14A, અથવા તો એને 14ક પણ કહી શકીએ, 14A, કે જેનું ટાઇટલ જ છે ટ્રિબ્યુનલ્સ. આ જ ભાગની અંદર એક અનુચ્છેદ મુકાયો, આર્ટિકલ 323A. કે જેની અંદર સંસદને સત્તા આપવામાં આવી છે કે તે આવી જાહેર સેવાઓને લગતા વિવાદો સાંભળવા માટે કાયદા દ્વારા ટ્રિબ્યુનલ માટેની વ્યવસ્થા કરી શકે. સંસદે પોતાની આ સત્તાનો ઉપયોગ કરીને 1985ના વર્ષમાં એક કાયદો અધિનિયમિત કર્યો હતો, જે કાયદાનું નામ છે એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ્સ એક્ટ 1985. આ જ એ કાયદો કે જે હેઠળ એક સંસ્થા તૈયાર કરાઈ છે, સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ, કેટ. આ જ કાયદાની વિશેષતા છે કે જો રાજ્ય સરકારની સેવાઓમાં જોડાયેલા અધિકારીઓના નોકરીઓ અંગેના વિવાદો સાંભળવા માટે ટ્રિબ્યુનલ તૈયાર કરવી હોય તો કેટ જેવી સેટ સ્ટેટ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ પણ બનાવી શકાય. પરંતુ કાયદાની જોગવાઈ અનુસાર આ માટે પહેલાં રાજ્ય સરકારે અરજી કરવી પડે કેન્દ્ર સરકારને. રાજ્ય સરકારની માંગ થયેથી કેન્દ્ર સરકાર જે તે રાજ્યની સરકારને આવી સ્ટેટ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ બનાવી આપશે. મુદ્દે પરીક્ષાલક્ષી વિગત અહીં આગળ આપણી પાસે એ આવે કે રાજ્યની એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ બનાવી કોણ શકે, કેન્દ્ર સરકાર કયા કાયદા હેઠળ તૈયાર થાય. એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ્સ એક્ટ 1985, એનો અર્થ એ થયો કે આ સંસ્થાઓને આપણે વૈધાનિક સંસ્થાઓની વ્યાખ્યામાં લઈ શકીએ. તે અર્ધ ન્યાયિક સંસ્થાઓ તો છે જ છે, સાથેને સાથે આપણે એમને સ્ટેચ્યુટરી બોડીઝ એટલે કે વૈધાનિક સંસ્થાઓની વ્યાખ્યામાં પણ લઈ શકીએ. ઉપરાંત
અહીં આગળ આપણે નોંધવું એ પણ રહ્યું કે 1997ના વર્ષમાં આપણે સુપ્રીમ કોર્ટમાં એક કેસ બન્યો હતો, પોપ્યુલરલી જે કેસને કહેવાયો છે ચંદ્રકુમાર કેસ. અને આ જ કેસના જજમેન્ટમાં સુપ્રીમ કોર્ટે નોંધ્યું હતું કે આવી કોઈ પણ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલનો ચુકાદો આવે એ ચુકાદાની સામે પહેલી અપીલ થઈ શકશે હાઈકોર્ટની અંદર, અને હાઈકોર્ટ બાદ જ અપીલ કરી શકાશે સુપ્રીમ કોર્ટમાં. નોંધવું એટલા માટે જરૂરી છે કે 1985ના વર્ષનો આ જે મૂળ કાયદો હતો એમાં જોગવાઈ કરાયેલી હતી કે એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલના આદેશની સામે અપીલ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટમાં કરી શકાય. પણ આ જોગવાઈને ગેરબંધારણીય ઠેરવી સુપ્રીમ કોર્ટે ચંદ્રકુમાર કેસના જજમેન્ટમાં, કારણ કે આના દ્વારા હાઈકોર્ટનું જ્યુડિશિયલ રિવ્યૂ એટલે કે ન્યાયિક સમીક્ષાનું અધિકાર ક્ષેત્ર છીનવાઈ જતું હતું. અને એથી જ આ કેસના જજમેન્ટ આધારિત પરિસ્થિતિએ પ્રસ્થાપિત થાય કે આવી કોઈ પણ ટ્રિબ્યુનલ હોય એના આદેશની સામે પહેલી અપીલ હાઈકોર્ટમાં અને ત્યારબાદ જ અપીલ કરી શકાશે સુપ્રીમ કોર્ટમાં. ઘટનાની વિગતો આગળ કઈ રીતે વધે છે એ નોંધતા રહીશું. તાજેતરમાં જ આપ જાણતા હશો, થોડા દિવસ પહેલાંની જ વાત છે કે જ્યાં આગળ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે સેન્ટ્રલ ગવર્મેન્ટના નોટિફિકેશનને હાલ પૂરતું સ્થગિત કર્યું છે, એટલે કે હાલમાં આ ટ્રિબ્યુનલ તૈયાર થઈ નથી. ભવિષ્યમાં શું થાય એ માટે આપની જાતને અપડેટ કરતા રહેશો. આની સાથે આવનારા સમયમાં વધુ એક કરંટ અફેર્સના નવા મુદ્દાઓ સાથે, નવી ચર્ચાઓ સાથે મળીશું. આભાર, નમસ્તે.